હવે આગળ પ્રશ્ન પૂછે છે દેવાંગી, ધેટ્સ ઇઝી, તે ખૂબ સરળ છે. રિમેમ્બર ધીસ સ્ટેપ વાઇલ બર્ડિંગ, જ્યારે તું પક્ષીનો અભ્યાસ કર ત્યારે આ સ્ટેપ યાદ રાખવાના. પહેલું સ્ટેપ, સી ધ કલર ઓફ ધ બર્ડ, પક્ષીનો કલર જોવાનો. ઓબ્ઝર્વ ઇટ્સ સાઇઝ, તેની કદનું નિરીક્ષણ કરવાનું. ઓબ્ઝર્વ નિરીક્ષણ, કદ કેટલું છે. નોટિસ ધ શેપ એન્ડ લેન્થ ઓફ ધ બિલ એન્ડ ટેઇલ, પછી એનો આકાર અને લંબાઈ જોવાની. શેની? તો બિલ એન્ડ ટેઇલ, ચાંચ અને પૂંછડીની, એની ચાંચ અને પૂંછડીની એ બંનેનો આકાર કેવો છે ને લંબાઈ કેવી છે એ જોવાનું. પછી ચોથી વસ્તુ શું જોવાની? તો કે પ્લેસ ઓફ ધ સાઇટ લાઇક પર્ચ ઓન એ ટ્રી ઓર એ વાયર ઇન વોટર બોડી, ઓપન ગ્રાઉન્ડ, ગ્રાસલેન્ડ ઓર સ્કાય. પર્ચ એટલે બેસવું, પછી એ પક્ષીઓ કેવી રીતે એને કઈ જગ્યાએ બેસે છે એ જોવાનું. ટ્રી વૃક્ષો ઉપર બેસે છે, વાયર ઉપર બેસે છે, વોટર પાણીમાં બેસે છે, વોટર બોડી એટલે જળાશયોમાં, ઓપન ગ્રાઉન્ડ ખુલ્લા મેદાનમાં બેસે છે, ગ્રાસલેન્ડ ઘાસમાં બેસે છે, ઓર સ્કાય આકાશમાં ઉડે છે. અપાર્ટ ફ્રોમ ધીસ સ્ટેપ્સ યુ કેન ગીવ યોર ક્લોઝ ફ્રેન્ડ્સ નેમ ટુ ધેટ બર્ડ્સ whose નેચર ઓર એની કેરેક્ટરિસ્ટિક મેચ વિથ હર ફ્રેન્ડ. જો નેચર એટલે સ્વભાવ અને કેરેક્ટરિસ્ટિક એટલે લક્ષણ. અથવા તો આ સિવાય તમે એવું પણ કહી શકો તમારો કોઈ ક્લોઝ ફ્રેન્ડ નજીકના મિત્ર હોય, પક્ષીઓ જેવા હોય તો એના નામ પરથી પણ તમે પક્ષીને એ નામ આપી શકો. તમારો ફ્રેન્ડ કોઈ એવું હોય તો એ પણ કહી શકો. શુભાંગી સેડ ધેટ્સ ટ્રુ, ખૂબ સરસ. થેન્ક યુ દીદી ફોર ઇન્ટ્રોડ્યુસિંગ મી ટુ ધ કલરફુલ વર્લ્ડ ઓફ બર્ડ્સ. શુભાંગીએ કહ્યું સારું, ખૂબ સાચું એમ દીદી, તે મને જે આ રંગબેરંગી પક્ષીઓની દુનિયા બતાવી બદલ તારો પરિચય કરાવ્યો હતો તને આભાર માનું છું. દેવાંગી સેડ યસ, હા, માય બ્રેઇન ફીવર બર્ડ, મારું માથું ખાનારું પક્ષી એમ કહ્યું. જુઓ એમ એટલા બધા પ્રશ્નો પૂછ્યા એટલા માટે. મિત્રા સેજ વોટ ઇઝ ધેટ, એ વળી શું કહ્યું મિત્રા? શુભાંગી સેજ એ બર્ડ લાઇક શુભાંગી એટલે કે શુભાંગી જેવું પક્ષી. શુભુ સર્ચ અબાઉટ ધીસ બર્ડ, શુભુ તું આ પક્ષી વિશે શોધ છે. મિત્રા સેજ રિમેમ્બર શુભુ, શુભુ તું યાદ રાખજે, વી નીડ બર્ડ્સ ઓન ધ અર્થ એઝ દે ઇટ અપ ઇન્સેક્ટ હાર્મફુલ ટુ અવર ક્રોપ. ક્રોપ એટલે પાક, ઇન્સેક્ટ એટલે જીવજંતુ, એટલે કે આપણે પક્ષીઓની પૃથ્વી પર એટલા માટે જરૂરિયાત છે કારણ કે તે આપણા પાકને જે નુકસાન કરે જીવજંતુઓને ખાઈ જાય છે. દે ઇટ અપ ધ ઇન્સેક્ટ હાર્મફુલ ટુ અવર ક્રોપ, આપણા પાકને નુકસાન કરતા જીવજંતુઓને ખાઈ જાય છે. દે આર ઓલ્સો હેલ્પફુલ ઇન સ્પ્રેડિંગ ઓફ સીડ. સ્પ્રેડિંગ ઓફ સીડ એટલે બીજને ફેલાવો કરવામાં, તે બીજનો ફેલાવો કરવામાં પણ મદદરૂપ થાય છે. દે એન્ટરટેન અસ વિથ ધેર સ્વીટ કોલ, તેઓ આપણને એ મીઠો અવાજ સાંભળવામાં આપણને મનોરંજન આપે છે. ટેક કેર ઓફ બર્ડ્સ, પક્ષીઓની કાળજી લો. દે આર ટુ ઇન્ડિકેટર્સ ઓફ હેલ્ધી એન્વાયરમેન્ટ, કારણ કે તે એક સાચા તંદુરસ્ત એટલે કે સારામાં સારા સાચા પર્યાવરણના એ સાચા નિર્દેશકો છે. હેલ્ધી એન્વાયરમેન્ટ એટલે કે સારું પર્યાવરણ. શુભાંગી સેઇઝ થેન્ક યુ દીદી. શુભાંગી કહ્યું દીદી તારો આભાર. આ વિદ્યાર્થી મિત્રો, હોમવર્કની અંદર તમારે ઇંગ્લિશના પાકા ચોપડામાં સૌથી પહેલાં ગ્લોસરી લખવાની છે, બરાબર. એ પછી તમારે એક્ટિવિટી V1 લખવાની છે કે ચાંદની વોચ ટેમ્પલેટ. ટેમ્પટેડ જે છે એનો સમાનાર્થી શબ્દ શું થાય? તો એટ્રેક્ટેડ, બરાબર. ડ્વેલિંગ છે કે રેબિટ્સ ડ્વેલિંગ ઇઝ હોલ, તો ડ્વેલિંગનું શું થાય? તો હેબિટેટ. એ રીતે સમાનાર્થી શબ્દો એના પાઠમાંથી સુધીને લખવાના છે. V1 કરવાની છે, પછી V3 કરવાની છે. V3ની અંદર એક અક્ષર તમે ચેન્જ કરો એટલે એનો જવાબ મળી જશે. એ રીતે તમારે એ V3 કરવાની છે. ધારો કે આ છે કોન્સ, તો આગળ જો હોર્ન્સ કરો એટલે એનો જવાબ મળે. એ રીતે મિલ છે તો એ શું કરવાનું? બિલ એટલે ચાંચ થઈ જાય, બિલ ઓફ પેરોટ પહેલા વાક્યમાં. એ રીતે V3 કરવાની છે. V1 V3 અને પછી નીચેની એક્ટિવિટીના પ્રશ્નોના જવાબ છે એ તમારે પ્રશ્નોના જવાબ એ હોમવર્કની અંદર કરવાના છે. કે શબ્દો પરથી વાક્યો બનાવવાના છે, એ એક્ટિવિટી પણ તમારે કરવાની રહેશે. કે જે શબ્દો પરથી શું કરવાનું છે? વાક્યો બનાવવાના છે. 4 એક્ટિવિટી કરવાની, V1 V3, પ્રશ્નોના જવાબ અને શબ્દો પરથી વાક્યો. નીચે આપેલી છે એક્ટિવિટી, એ તમે જોજો. અહીં વિદ્યાર્થી મિત્રો આપણે યુનિટ 8 પૂર્ણ કરીએ છીએ. પ્રણામ.